ગુજરાત અને રાજસ્થાનની પવિત્ર ભૂમિ માનગઢ ખાતે રાષ્ટ્રીય આદિવાસી મહાસંમેલન યોજાયું, જેમાં મહીસાગર અને દાહોદ ગુજરાત, એમપી, રાજસ્થાન જેવા રાજ્યોમાંથી આદિવાસી સમાજના લોકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલ માનગઢ હિલ સહિત ભૂમિ પર રાષ્ટ્રીય આદિવાસી મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં સંતરામપુરના ભાજપના ધારાસભ્ય કુબેર ડિડોળ અને રાજસ્થાનના બે ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં આદિવાસી સમાજના વિકાસ ઉત્થાન માટે ભવનલાલ પરમારની અધ્યક્ષતામાં વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી. આદિવાસીઓના શહીદ સ્મારક માનગઢ હિલ પર રાષ્ટ્રીય આદિવાસી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન ગુજરાત રાજસ્થાનના ભીલ પ્રદેશ મુક્તિ મોરચા, ગુજરાતના ભીલ સ્થાન ટાઈગર સેના BTS અને મધ્યપ્રદેશના જય આદિવાસી યુવા શક્તિના સંયુક્ત ઉપક્રમે મહાસભાનું આયોજન કર્યું હતું, જેમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ એમ ચાર રાજ્યના આદિવાસી સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં સ્વેચ્છાએ સ્વખર્ચે જોડાયા હતા. સંમેલનમાં BTSના રાષ્ટ્રીય અધ્યક્ષમાં મહેશભાઈ વસાવા, રાજભાઈ વસાવા, ધવલભાઈ ચૌધરી રાજસ્થાનથી આદિવાસી પરિવાર સંગઠનના રાષ્ટ્રીય મધ્યપ્રદેશથી લોકેશભાઈ, રાજુભાઈ વરભાઈ તેમજ અલગ અલગ નામી અનામી અન્ય આગેવાનો એક મંચ પર આવી આદિવાસી સમાજની તમામ સમસ્યાઓ તેમજ બંધારણીય હક અધિકારો માટેની લડત સાથે એક સાથે ચલાવવા માટે સહમતિ દર્શાવી હતી અને એક કેન્દ્રીય એકીકરણ સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના અલગ અલગ સંગઠનો પોતપોતાની રીતે લડત ચલાવતા હતા, પણ છૂટા છવાયા હોવાના લીધે જોઈએ એવી સફળતા મળતી ન હતી. માટે હવે બધા આદિવાસી સંગઠનો તેમજ આખો આદિવાસી સમાજ ભેગો મળી સમાજ મરેલ બંધારણીય હક અધિકારોનું અમલીકરણ તેમજ આદિવાસી સમાજના દરેક પ્રશ્નોનું નિરાકરણ માટેની લડત મજબૂતાઈથી ચલાવશે. અમીન કોઠારી, ZSTV, સંતરામપુર.